દુકાનવાળો વાહે દોડ્યો તો કે ઢોકરા વાહે દોડ્યા હતા? દુકાનવાળો કે લેતા જ જાવ તમે. એમ તો હવે રાહ કેટલીક જોવી, ઘડિયાળ મારી રાહ જોઈ ન ઉભે. ઈ તો કાઢો પાન લઈ દેલા ભાઈ, આપણે કોઈ દી કોઈ ના પાડતા નથી. ગીતાબેનની બેનની છોકરી આવી ને એને કીધું કે મારા માઈસી ને અમારા દારાજ પડ્યો દાખલો. માઈસી ભાણેજનું સમાધાન થઈ ગયું હો. થઈ ગયું ને? હા થઈ ગયું. જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારા બધાનું સ્વાગત છે તારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. અને દીવાબત્તી પૂજા થઈ ગયા છે અને બસ હવે ચા પાણી નાસ્તો બનાવવો છે. તો સાહેબ આજે છે ને વણેલા ગાંઠિયા ખાવાનું મન છે. ચાલો લઈ આવી દઉં. બરાબર, પછી હું તમને છે ને કામ આપું, કેમ કે આજે આ રૂમની સાફ સફાઈ કરવાની છે. આજે રવિવાર છે ને, તો રવિવારનો પૂરેપૂરો ફાયદો લેવાનો છે. પાકું. હાલો, તમારે દુકાન નથી જવાનું ને? હાલો. નહીં. પાકું. હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બરાબર. જો અહીંયા છે ને આ બધું જે નથી જોતું ને એ બધું મેળા ઉપર મૂકવાનું છે. પછી ઘરમાંથી જે એક્સ્ટ્રા વસ્તુ છે ને એ ભંગારમાં દેવાની છે. પ્લસ છાપા ભેગા થઈ ગયા, ભેજ લાગે ને આજ કોરું છે ને એ પેલા વરસાદ ન આવે ને તો. વરસાદ અત્યારમાં તો નહીં જ આવે, લાગે છે વાતાવરણ એવું છે જો વરસાદ જેવું. પણ હવે જો આવશે તો ભાઈ, પણ હજી 2 કલાક નહીં આવે, આ ઉઘાડ છે જો. તો આ તો થઈ જાય. તો હવે પેલા તો તમે શું કરશો? વણેલા ગાંઠિયા લઈ દો. વણેલા ગાંઠિયા મજા આવશે તને. હે બરાબર ને? તો પેલા હાલો, સાહેબ જાય છે ગાંઠિયા લેવા, ત્યાં લગીમાં હું ચા મૂકી દઉં. તો તમે બધાય નાઈ ધોઈને તૈયાર થઈને આવી જાઓ વણેલા ગાંઠિયા ચાનો નાસ્તો કરવા. ધારા હુતી છે તો ધારાને ઉઠાડી લઉં. બરાબર ને? તો હાલો મળીએ. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને એક મસ્ત મજાના કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તારા ઉઠી ગઈ, બ્રશ કરી લીધું, હજી નીંદર આવે બેન? ઓ બાપા, મોટું બગાસું આવ્યું. હા કે ને? પપ્પા આવે ને હા હું એને ભૂઈ જાય ને એને તો એને એમ કહે છે પપ્પાને કે આ જો તારા હજી નથી ઉઠી, કયું નહીં, ઉઠાડું. ઉઠતી જ નથી એમ કહું? હા પાકું. હાલો, તો તું હુઈ જઈશ એમ ખોટા ખોટા એમ ને? સારું હાલો. જો કેવી નોટંકી હુઈ ગઈ ને પપ્પા આવ્યા ને તો. હે હા તો હાલો, ચા બની ગયો, આપણે નાસ્તો કરી લઈએ. આને ઉઠાડો ને કયું નહીં. જો ઉઠાડું, વાંથી ઉઠાડીને તો અહીંયા હુઈ ગઈ, ઉઠતી જ નથી કે મારે નથી ખાવા ગાંઠિયા. થાળી તૈયાર થઈ ગઈ તો આવી જાઓ બધાય નાસ્તો કરવા. તો અહીંયા છે વણેલા ગાંઠિયા, જલેબી વિથ 3 ચટણી, સંભારા અને અહીંયા છે વાટી દાળના ખમણ, સુરતી ખમણ કે ઢોકળા? સુરતી ખમણ. બરાબર ને? અમારા સાહેબ ને તો ખાવાનો કોઈ ચસ્કો. આહા, સારું ખાવા જાય. અત્યારમાં ઢોકળા લઈ આવવાના હતા, ગાંઠિયાની જ વાત થઈ હતી. એમાં ખાલી આઈ એનો આવું પાછો તો આ દુકાનવાળો વાહે દોડ્યો તો કે ઢોકરા વાહે દોડ્યા હતા? દુકાનવાળો કે લેતા જ જાવ તમે. ઓલે વાર્તા જેવું કા, ઓલું મહેમાન આવે ને હામેલું લઈને વાહે દોડે કે લેતા જ જાવ એમ. એટલે ઢોકરા લઈને એટલે લઈ આવ્યા ને. કઈ નહીં, સારું. તો હાલો આવી જાવ બધા નાસ્તો કરવા. એટલે આજે જો બપોરનું છે ને ખાવાનું બધું ડખે ચડવાનું છે. આજે કે બપોરે લગભગ છે ને અમારે ખાલી ખીચડી જ ખાવાની રહે. ટાઈમ જોઉં તમે, 9:30 થયો. 9:30 વાગે નાસ્તો કરીએ. હવે હેવી નાસ્તો કર્યો હોય પછી બપોર શું જમવાનું? કાંઈ વાંધો નહીં, હું છે ને ઢોકળા ને ગાંઠિયા ખવડાવીશ, ખાઈ લ્યો. અને આ તમને હું બરાબર વસૂલ કરી. આજે રવિવાર છે જો. જો સામેથી કામ કરી દઈશ. બધું કામ જે કઈ કામ કરવાનું હોય છે ને રૂટીન ના હંધાઈ કામ કરી દઈશ. એક તો રોટલી રસોઈ સિવાય. નહીતર તો રોજ તમે જ કરતા હશો ને કા? એટલે આજ રસોઈમાં તમારે બ્રેક છે અને બીજું કામ જોતા કરે. હે તારા પપ્પા રોજ રસોઈ કરે બેન? તો આજ કાં કે હું રસોઈ નહીં કરું એમ? કા હા એવું હોય? સારું હાલો, સાહેબે તો નાસ્તાની શરૂઆત કરી દીધી. આવી જાઓ તમે બધા નાસ્તો કરવાના. જો ચા તૈયાર જ છે તો હાલો હવે નાસ્તો કરી લઈએ ને પછી મળીએ. ટાઈમ થયો છે 10 વાગ્યાનો ને જો હા સાહેબને આ કામ કરતા જોઈને મને તો આંખમાં પાણી આવી ગયા. વાહ, તમે જે નાસ્તા કરવા ટાણે કીધું હતું ને એ કરી બતાવ્યું. વાહ, બેડશીટ જો આમ પાથરી દે. અરે તમારી ભલી થાય એટલે તમે તમારા હાટું થઈને
કામમાં મહેનત કરો કા મને કામમાં મદદ નથી કરતા એમ નહીં મારે હું થોડીક ચાલ લે તો મેં કીધું તું કે તમે ઢોકરા લઈ આવો એમ હે પછી ઢોકરા ખાઈને ઢોકરા જેવા થઈ જાવ ઢોકળા વજન વાળા હોય કામ ન થાય અંજુ તો હવે શું કરવાનું તો થોડીક વાર ઉઈ જાવ જમવા ટાણે ઉઠાઈ જાય હે તારે શું કરવું આવું બોલ છો તાર પપ્પાએ જો રોન કાઢી ધારા કરવા લાગશે ઈ તો તમારી પેલા આગળ નાઈ ધોઈને ગીતાબેન ની ઘેર વઈ જાય મમ્મી હું આવું એ તમને ખબર છે જા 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 કેવા છે જઈ લે આપણે બાપ દીકરી બે પી જાય થોડી મને નથી હું આગળ એ ને નાઈ ધોઈ ગીતા નથી જોયું ને કેવા છે સારું હાલો હાલો ઓલા જોઈ લ્યો ગોર છે દેખો ઇસ इंसान को 21 વર્ષ પેલા ક્યાં ઉઠાણી હતી जो 250 ग्राम ढोकला खाकर अब बोल रहा है कि मुझे नींद आ रही है हारू हालो કે અંજુ કે ખાલી તે તમારી પાસે કામ કરાવવું પડે જો પૈસા કામ વરસાદ આવ્યો તો મને હું કામ કહેતી છે કાલે જ કામ કરી લેવાનું હોય તો આ તમે ગયા હતા ને કાલા ઈટ ને બધું લેવા આગળી તમે અડધી કલાકે આવ્યા તમે કીધું કે લાઈ હું આ કાલા ઈટ લઈ આવું દવા લઈ આવું ત્યાં લગીમાં તું તારું કામ પતાવી લે તો કામ તો મેં બધાય કરી લીધા ધારા નવરાઈ દીધી પછી મેં કીધું હવે રાહ કેટલીક જોવી ઘડિયાળ મારી રાહ જોઈ ન ઉભે ઈ તો કાંટો હાલે જો વરસાદ કેમ આવી ગયો આ તો દોડવું પડ્યું તો કાંટો દોડ્યા વાત કરો તી આ તો મને તો એમ થયું કે કામ કરી લે આંધુ હા આ તો મને દયા આવી મદદ કરું મેં કીધું હાજી ન થાય તો હું છાપા કાઢ લઉં બારોબાર થપ્પો કરીને છાપા બાંધ દઉં તો લઈ જવાના જ રહે હજી જો બાથરૂમ ઉપરથી બધું ડબલા ડુબલી કાઢવાની છે ને ઓલો રૂમ સાફ કરવાનો છે હાલો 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 તો રૂમ પેલા છાપા વરસાદ છાપાનો થપ્પો કરલો હાલો આ રૂમમાં દવા છાંટી દીધી છે એટલે કે કાલા હીટ છાંટ્યો અત્યારમાં જ મગાવ્યો 3 દિવસમાં અમે એક કાલા હીટ ખતમ કર્યો કા સાહેબ આ રૂમમાં દવા છાંટી દીધી આ રૂમમાં છાંટી દીધી હાલો સાહેબ હવે બંધ કરો દરવાજો અને જો 11 વાગ્યા અને છાપાઈ જો બાંધીને તૈયાર કરી લીધા હવે છે ને ઓલો રૂમ સાફ કરવો છે પૂજાવાળો અને ધારા છે ને ગીતાબેનની ઘરે છે એટલે છે ને 2 રૂમમાં દવા છાંટીને હવે ઘડીક વાર બંધ રાખશું ને તો જેટલા મચ્છર હોય ને એટલા નીકળી જાય કેમ કે હદ 12 મચ્છર છે બારે એટલા છે એવું નથી કે અમારા ઘરમાં જ છે કેમ કે બારે શેરીમાં એટલા મચ્છર છે બધાય ત્રાહીમામ છે મચ્છરથી આ વરસાદ રહી ગયા પછી તો મચ્છરનો ત્રાસ વધી ગયો કા સાહેબ અને અમારે કંઈક તો છે ને જો આ દિવાલમાં આખામાં સેવાર રહી ને એટલે આમાંય બેઠા રહે ઝાડવાય છે અને હવે જો આ ઝાડવા કાઢવા તો શક્ય જ નથી કેમ કે ઝાડવા વગરનું તમારું ફર્યું સૂનું થઈ જાય ઘણા કમેન્ટમાં કહે કે બેન તમે આ વેલ ખેંચીને કાઢી નાખો ને આ વસ્તુ કાઢી નાખો ને હા બાપા આ વેલ તો બહુ જ કામની છે ઘણાની ઘરે પૂજા હોય કથા હોય પ્રસંગ હોય ને તો ગોતતા ગોતતા આવે અમારું ઘર અને લઈ જાય અને હું કોઈ દી કોઈને ના ન પાડું કા સાહેબ કે છે તો માણા લેવા આવે અને આપણી અવડી મોટી વેલ કાઢી નાખીએ તો કોઈને કામે ન આવે ભલે રહી મચ્છર હવે વરસાદ છે ત્યાં લગી થાહે દવા છાંટી દેવાની બીજું તો હું તો હાલો સાહેબે ટેબલ લીધું છે હા એટલે મેળા ઉપર ગોઠવી દે હંધાઈમાં 2-4 વસ્તુ જ છે બસ અને આ એક છે ને હા આઈ જવા દેવું અને છે ને આ દિવાલોમાંથી પાણી ઉતરે ને એટલે છે ને એકદમ કોરું કપડું લઈ અને આ રૂમમાં સાફ કરવું છે અને આ પડદા અડધા પલરી ગયા પણ સાહેબ ના પાડે કે હમણાં પડદા નથી બદલાવા ચોમાસું છે ત્યાં લગી હે સાહેબ કેમ કે પાછા ભીના થવાના જ છે એટલે તો હાલો હવે આ બધા કામ પતાવી લઈએ ને પછી મળીએ આખી દિવાલમાંથી પાણી ઉતર્યું હતું કોરા કપડેથી હંધી દિવાલ લોહી નાખી આમાં ભીનું પોતું નહીં કોરે પોતેથી છે ને કોરું કરવું પડે તમે વાત નહીં માનો દિવસમાં 2 વખત અમે આ રીતના આ કપડેથી સાફ કરીને કોરું કરીએ કા એકવાર ભીનું પોતું ને એકવાર કોરું પોતું એટલે આ ટુવાલ છે ને એક્સ્ટ્રા હતો ને કાઢી જ નાખ્યો જો આમાંથી એટલે આનાથી જ કોરું કરીએ ને તો થાય નહીતર પગ મૂકીએ ને તો પગ ચોટે આમ તો ઘણો ફેર પડી ગયો બાકી પેલા વરસાદ ચાલુ હતો કાયદેસર હજી કાયદેસર ઢાળ થાય દિવાલમાંથી જૂના ઘર હોય ને એટલે આ તડકા પડે ને એટલે ઘરમાં ઓજ મૂકે એટલે અમારે જમીનમાંથી ઓજ મૂકે અને દિવાલોમાંથી મૂકે એટલે બધું પાણી નીચે થઈને પાછું નીચે જાય તો હાલો હવે આ સાફ સફાઈ થઈ ગઈ થોડુંક આ બાકી છે તો આ સાફ કરી લો અને તડકો સરસ નીકળે છે 5 મિનિટ પૂરતો
5 મિનિટ દોડાવી દે તો હવે ચોસાની કપડા નાખી દઈશ બરાબર. હમ. હાલો સાહેબ તો નીકળું તો બધું સાફ કરી લઉં ત્યાંથી. હાલો હાલો. તો હું હમણાં જ તમને કહેતી હતી ને કે નાગરવેલના પાન ક્યાંયથી લેવા આવે. જો મારા દલાભાઈ છે સ્વામિનારાયણ મંદિર પાસેથી નાગરવેલના પાન લેવા આવ્યા, કેમ કે એની ઘરે છે કથા. તો જો આ વેલ હોય તો કેવી કામની, ગમે ત્યારે કોઈ લેવા આવે તો એ ભગવાનની પૂજામાં સેવામાં કામ આવે પાન. કા દલાભાઈ? તમારા દલાભાઈ અહીંથી જ લઈ જાય અને ઘણાય ખાવાય લઈ જાય હો. પણ અમુકને તીખા લાગે ને અમુકને ભાવે ને હાલે, એટલે છે ને અમે આ નાગરવેલ નથી કાઢતા. તમે કમેન્ટમાં કહો ને કે બેન આ વેલ કાઢી નાખો તો આ વેલ ન કઢાય. હા, રોજ હવેલીમાં જાય અમારે બીડા ધરવામાં, એટલે નથી કાઢતા. તો હાલો તો પાન લઈ દેલા ભાઈ, આપણે કોઈ દી કોઈ ના પાડતા નથી કે ભગવાનની પૂજામાં જ કામ આવે એટલે જ રેખા. અને હવે સાહેબને જવાનું છે ભંગાર દેવા. ક્યાં ગયા? હાલો હાલો હવે જાઓ, 11:30 થઈ ગયા સાહેબ. અમાર ધારાબેન ને જો રોવું આવે, ગીતા મૈસીન પીટી કરીને આવી. અમાર ધારાને કેવો ખાર થયો. બસ હવે ગીતાબેન ની બેન ની છોકરી આવી અહીંયા, એને આજ હોસ્ટેલે મૂકવા જવાની છે. એટલે એને કીધું કે મારા માસી છે ને ધારા કે મારા માસી છે. બોલો. તમે એમ કીધું કે આ મારી હગી થાય. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. આ મારે જ બેમાન આવેલા કેવી હા કરતાય દીકરીને ગીતાબેન ની બેન ની છોકરી આવી ને એને કીધું કે મારા માસી ને અમારા ધારા પડ્યો દાખલો સાહેબ આ દીકરી ને રિહાણી કે તમારી કીધી માસી મારા જ. માસી પાણે તે મેલવા જાઉં રિક્ષા એ ગઈ ઈ આગળી વઈ જા હે. એ ધારા આમ જો આ દવા છાંટી દે. ઈ આગળી વઈ જા. જીરી કોઈ હાચવો ને એને. આ જોઉં છે કેટલી હેવાય છે. માને તો નહીં કે અમાર ધારા નું થોડીક વાર રાખો, અહીંયા દવા છાંટી ને એટલે. આ જો હવે જાય ન્યા ગીતાબેન ના મહેમાન આવે ને તોય ઉપાધિ, કોઈથી એમ કહેવાય નહીં કે મારી માસી કે મારા કાકા. આપણે હમણાં જાવું ધારે ઈ વઈ જાય હમણાં હોસ્ટેલમાં. ઈ તો હોસ્ટેલમાં જવા આવી કઈ રોકાવા જ નથી. ઈ તો કહો કે કઈક વસ્તુ ઓડે કોઈ કપડું પહેરે ને તો અમારે ધારાને વાંધો આવે. ઈ હમણાં વઈ જાય ધારે હોસ્ટેલમાં રહેવા. આપણે એને હોસ્ટેલ જોવા જાવી આગળ. હાલ તાર આવું ને. હે હું દેવા જાવ? ભંગાર દેવા. તમારો ભાવ પૂછતા આવજો, રાખે તો. નો રાખ્યા કે વજન કાંટો તૂટી ગયો તો એવું કીધું તું કે વજન નહીં થયો હોય એવું હતું? તો કેટલા આવ્યા? મેં કીધું તું 200 ની ભંગારના ડબ્બો રહી ગયો. ડબ્બો હવે ડબ્બા વાળો આવે તો થાય. ના ઓલા અબ્દુલભાઈ રાખે એને દીધી. સારું હાલો. હજો માઈસી ભાણેજ નું સમાધાન થઈ ગયું હો. હા થઈ ગયું ઉપાધિની. આ અમારે તો છે ને ભૂંગરા વગરની ભોવાઈ થાય. કા અમને 2 શબ્દો કહી લેવા તમારે, પણ અમારે ધારાને ને માઈસીને કઈ નહીં કહેવાનું તમારે. ઈ યાદ રાખજો. હાલો જો વાગ્યા છે 1:45 ને અહીંયા અંજુ ધારાને લેસન કરાવે છે. લેસન કરાવે કે શું કરાવે? લેસન નથી કરાવવું તો મોરલો દોરે મોરલો દોરે મોરલો. લેસન તો એને કરી લીધું. કેટલું બધું લખ્યું ખાધર. લખતી હતી, હું રસોઈ કરતી હતી ને બોલતી હતી લખતી હતી. એ કે મમ્મી મને આમાં કંઈક દોર દે ને. મેં કીધું લાય. આ નિશાળે જતા હતા એ દોરતા બહુ ખબર. હા મોલ્લા થઈને ઊભે. જો ને વરસાદ એ ચાલુ થયો. સારું થયું મેં હમણાં જ જો કપડાં લીધા. અંધાર થયો તો ને એને લીધું છે. કોળું થવા જ નથી દેતું હાવ. અરે આજ તો હરવડા ચાલુ જ છે હો. સવારને તડકો કેવો સરસ નીકળ્યો. શ્રાવણ મહિનાની કોઈ થઈ ગયું નહીં? તો શ્રાવણ મહિનો જ છે ને, આ તો કહેવાય અધિક મહિનો. નહીં તો છે તો શ્રાવણ જ ને. આમ ગણો તો શ્રાવણ જ થઈ ને. શ્રાવણ મહિનાના આજે આ 12 દી વયા ગયા કહેવાય, પણ અહીંયા શ્રાવણ જ કહેવાય. તો જો મસ્ત વરસાદ આવે છે તો હાલો આજે મેં બનાવ્યું છે મસ્તીનું છાલીવાળું બટેટાનું શાક ને રોટલી ને દહીં મગાવ્યું છે. એમાં દહીં નાખીને ખાવાની મજા આવે જોરદાર. ને કાચરી થઈ ગયા. સંભાળો કઈ નથી લેવો. શાકભાજી બધું ખાલ લેવા જાય એમ તો સાહેબને કીધું હતું તો ચોરી ને ટમેટા ને એવું તો છે, પણ એવું કંઈ ખાવાનું મન નતું. મસ્ત તીખું તીખું છે ને શાક આજ બનાવ્યું. આ શાક ખાવાનું મન હતું. જો મસ્ત સૂકું શાક છાલ્યું વાળા મસ્ત બટેટા ધોઈને છાલ ઉતારીને નહીં આ શાક ખાવાની મજા આવે.
પછી ખબર આપણે સ્કૂલે જતા તે મધ્યાહન ભોજનમાં ઓલું એકદમ આમ પાણી જેવું જ શાક હા પાણી જેવું શાક ને હા. ખીચડી. ખીચડી હા ઈ કેવી ખાવાની મજા આવે ઈ મજા આવે ન આવે કઈ નહીં હાલો તો આવી જાવ તમે બધાય જમવા અને કોને સ્કૂલમાં મધ્યાહન ભોજનનું જમવાનું ખાધું છે એ અમને કમેન્ટમાં કહેજો મેન સાહેબે તો બહુ ખાધું હા દાળ ઢોકળી શાક ભાત પછી શનિવારે બટાકા ભાત, શનિવારે સેવ ઉમરા શનિવારે સેવ લાપસી ને દાળ લાપસી ને દાળ પછી પુલાવ ભાત હા બહુ ખાધું હો, મસ્ત એવું જમવાનું હવે અત્યારે નહોતું. આપણે અત્યારે છોકરાઓ ન ખાય આપણે બહુ ખાધું તો હાલો જમી લઈએ ને તમે ડીશ બધા આવી જાઓ ડીશ જમવા. ડૉક્ટરમાં રાખી જ ને દેવાની અમારે તો સ્કૂલે આપતા રહ્યો અમને ડીશ લઈ જવાની અમને તો ત્યાં આપતા અને એવી મજા આવતી નહીં જમવાની બપોરે કોઈ દી ઘરે આવીને જમતા જ નહીં નિશાળે 12 વાગે છૂટ્યા મધ્યાહન ભોજનમાં જમી લેવાનું એમાં દાળ ઢોકળી હોય ને ત્યારે તો મજા જ આવી હમ. જાય જોરદાર બુધવારે ફિક્સ હોય દાળ ઢોકળી તો હાલો હવે જમી લઈએ વાતું નથી કરવી જમી લઈએ ને પછી મળીએ હાલો ટાઈમ થયો છે 5:05 અને વરસાદે હમણાં જ વિરામ લીધો છે નહીંતર બપોરનો વરસાદ હતો અને કપડાં બધાય મેં જોઈ પંખા નીચે સૂકવી દીધા છે કેમ કે બપોરે અહીંયા સૂતા હોય સાહેબ ને ધારાને એટલે પંખો ચાલુ હોય હવે ઉઠો ને સાહેબ 5:30 વાગ્યા ચા પીવી છે હવે તમારી વાટે શું જો પંખો 5 ઉપર જોઈએ અને ઓઢવામાં બ્લેન્કેટ ને 2 સાલ લીધી જો સાહેબ 2 સાલ ઓઢીને સૂતા એક નહીં 2 પંખો ફૂલ જોયો પંખો ધીમો ન હાલે બીજા ભલે ઠંડીના આમ ઠીંગરાઈ જાય ઓઢવાઈ જોઈએ ને પંખો ફૂલાઈ જોઈએ હાલો તો હવે હાલો 5:30 વાગ્યા આખું ખુલતી નથી એક કામ કરો તમે અહીં ઉતાર્યો હું અહીં ચા બનાવીને લઈ આવું ને બાજુમાં રાખું પછી ઉઠજો હો સારું હાલો ચાય પીવી ને આખું ખુલતી નથી હાલો હાલો તારાને હુવા દો તમે તો ઉઠો હાલો હાલો તો ચા બનીને થઈ ગઈ છે તૈયાર તો આવી જાઓ બધાય મસ્ત મસાલાવાળી ચા પીવા અને જો ચા બનાવવાનું કઈ ને પાછા હુઈ ગયા જોઉજી આનું શું કરવું ઓ એ સાહેબ આ છે ને આંખ ખોલવાનું મશીન છે જો આ હવે ખુલશે આંખ ખરેખર યાર કેટલી નીંદર આવે તમને આંખું તો જો લાલ થઈ ગઈ અને આમ પોજી ગઈ જો અરે યાર આટલી નીંદર આવે કે વધારે નીંદર થઈ ગઈ શું થયું કઈ ખબર પડે નીંદર જ આવે કેરની ગોળી ખાધી હતી નહીં આ છે ને અસર છે તમને આ ઓલા ક્યાં ઢોકળા ભૂલાઈ ગયો સવારે હા આ સુરતી ઢોકળા ખાધા ને સુસ્તી જ ચડે બાપી હવે ખાતા નહીં કોઈ દેવા ઢોકળા સવારના પોરમાં 200 ગ્રામ સુરતી ઢોકળા ખાઈ ગયા હતા હવે આ સુરતી ઢોકળા દેખાણા જો 2 વાગ્યાના જમીને હુઈ ગયા હતા અત્યારે 5:45 વાગ્યા જો મેં ઉઠાડ્યા ને તોય પાછો એક ડોઝ મારી લીધો વાહ સારું હાલો નીંદર ઉડાડો મસ્ત મસાલાવાળી ચા પી લ્યો કડક તો એ તો ખબર છે મને કે આ બધાને કયો તમે ને તોય નીંદર આવે કા આવું છે કામકાજ જો સાહેબ ને મોઢું ધોઈ લીધું તું તોય છે ને જ્યાં બેસે ને ત્યાં નીંદર આવે એવી આંખ લાલ ત્યાં સુરતી ઢોકળા મેં તો ખાધા જ નહોતા હો મેન ધારા 2 માંથી કોઈ તો ખાઈ નહીં જો ને બપોરના તો ઉતા જ છે સારું હાલો તો તમે આવી જાવ ચા પીવા મારે ચા પીવી છે અને આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો તો મળીએ થોડીક વાર ચા પાણી પીને કાલે મળશું તો મળીએ ફરી પાછા કાલે એક નવા વિડીયો સાથે જય શ્રી કૃષ્ણ જય માતાજી આવજો બાય બાય જય શ્રી કૃષ્ણ જય ભોલેનાથ